નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા ડિસેબિલિટી ગુજરાત ચેનલ પર ફરી એકવાર નવા વિડીયો સાથે આપનું સ્વાગત કરું છું. આશા છે મિત્રો કે આપને એક્સેસિબલ ગેમના ટ્યુટોરિયલ પસંદ આવતા હશે. આજે જે એક્સેસિબલ ગેમનું ટ્યુટોરિયલ હું આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો છું એનું નામ છે એક્સેસિબલ બોલિંગ ગેમ. આપણે બધા જાણીએ છીએ કે બોલિંગ ગેમની અંદર એક બોલ હોય છે અને સામે થોડી પિન્સ હોય છે, બોટલ્સ કે એવું હોય, અને આપણે એ બોલની મદદથી આપણે પિન્સ પાડી દેવાની હોય. તો બસ આ એવી જ ગેમ સ્માર્ટફોન એન્ડ્રોઈડમાં રમાય છે એક્સેસિબલી. તો એનું ટ્યુટોરિયલ આજે આપણે જોઈએ. તો હવે જે આપણે એક ગેમ જોવાના છે એ પણ એક્સેસિબલ છે અને એનું નામ છે એક્સેસિબલ બોલિંગ ગેમ. ફરીથી આ ગેમ પણ કદાચ તમને પ્લે સ્ટોરમાં નહીં મળે. આ તમને ટેલિગ્રામમાં એપીકેમાં મળશે અથવા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળશે, અથવા તમે મને પર્સનલી સંપર્ક કરજો તો હું મોકલી આપીશ. ફરીથી આ ગેમ પણ અનનોન સોર્સ તરીકે તમારા સ્માર્ટફોનમાં ઇન્સ્ટોલ થશે અને તમારે અલાઉ કરવું પડશે અનનોન સોર્સિસને. તો આટલી વાત છે અને આપણે એક્સેસિબલ બોલિંગ ગેમ શરૂ કરીએ છીએ. એકવાર તમે એને ઇન્સ્ટોલ કરશો એટલે તમારામાં આવી જશે એનો આઇકોન. તો એને એક્સેસિબલ બોલિંગને એમ કીધું કે ટોકબેકને આપણે બંધ કરવાનું અને પછી ટેપ કરીશું. Level 1 Bowling game with black ball. Level 1. To play, you have to put your finger on the ball and slide it as fast as you can to the direction you want to shoot. Up in the middle are the 10 pins that you have to knock down. The ball also bounces with the sides. Setting up the pins. The ball is down in the middle. Now it's your turn to play. હવે આને જે મુદ્દો છે એ સમજાવી દઉં કે સામે 1 2 3 4 4 ને 3 4 ને 3 7 ને 2 9 ને 1 10 પિન ત્રિકોણાકારમાં ગોઠવેલી છે સામેની સાઈડે, એટલે જ્યાં આપણે ઉપર સ્પીકર હોય છે મોબાઈલમાં ત્યાં, અને જ્યાં આપણું હોમ બટન હોય ત્યાં એક બોલ છે. એ બોલથી તમે ફિંગરને સ્વાઇપ કરીને સામે જે પિન છે ત્યાં સુધી જેટલું ફાસ્ટ લઈ જઈ શકો એટલું ફાસ્ટ તમારે લઈ જવાનું, અને જેટલી પિનો, જેને પિન્સ કહે છે, જેટલી પિન્સ તમારી તૂટે અને અંદર જાય એટલા પોઈન્ટ તમને મળે. 2 ચાન્સ તમને મળે, પછી 2 ચાન્સ તમારા ઓપોનન્ટને મળે. તો આવી રીતે હોય છે. ફરીથી કહું, બોલ જે છે એ હોમ બટન પાસે હોય છે. હોમ બટનની સહેજ ઉપર બોલ હોય છે અહીંયા, બરાબર આવું બોલશે, અને સામે અહીંયા પિન છે. આ પિન હશે કે આવું બોલશે. હવે જો મેં સ્પીડ ધીમેથી ખાલી કર્યું એટલે આ બોલ રગડતો રગડતો સામે જાય છે અને You knock down 1 pin. મેં એક પિન The ball is down in the middle. બરાબર. હવે હું થોડીક ફાસ્ટ કરીશ. Force 37. 37નો ફોર્સ આવ્યો. You knock down 5 pins. મેં 5 પિન બીજા ટ્રાયલમાં. Setting up the pins. હવે સામેવાળાનો વારો આવ્યો એટલે એ સેટ કરે છે. Now it's your opponent's turn. ઓપોનન્ટ મારું કમ્પ્યુટર છે એટલે સ્માર્ટફોન છે. ઓહો, એને તો બહુ તોડી. 7 એને pins. 7 તોડી.
Force 65. He knocked down 9 pins. Game scores number 1. મેં 5 You have 5 points. અને એણે 9 તોડી. And your opponent has 9 points. Setting up the pins. તો ફરીથી હવે પિન સેટ કરે છે. બીજો રાઉન્ડ આવ્યો. The હવે થોડું ball is વધારે down in ફાસ્ટ the કરી. middle. Now it's your turn to play. Force 28. 28 નો ફોર્સ કરે છે જનરેટર. You knock down 1 એક જ pin. pin. The ball is down in the middle. Force 8. એક નો ફોર્સ જનરેટર. You knock down 2 pins. 2 તૂટી. Setting up the pins. Now it's your opponent's turn. હવે સામેવાળાનો Force વારો. 27. એને 27 નો ફોર્સ He જનરેટર. knocked down 3 pins. Force 37. He didn't knock anything down. એનાથી કઈ ના થયું. હવે આપણો ચાન્સ છે. Game scores number મારો 2. 7 છે, એનો 12 છે. You have 7 points. And your opponent has 12 points. ચલો આ Setting છેલ્લો up the રાઉન્ડ. pins. આમાં આપણે જોઈએ કેટલી તોડી શકાય છે. The ball is down in the middle. Now it's your turn to play. બરાબર આવું બોલે એટલે Force 14. બરાબર થોડુંક તો ફાળ ગયું. You knock down 1 pin. The ball is down in the middle. તો હવે છેલ્લો લાસ્ટ રાઉન્ડ. Force 16. 60 નો ફોર્સ. You knock down 3 pins. 3 પિન પડી. Setting up the pins. હવે ઓપોનન્ટ માટે સામેના માટે કરાય. Now it's your opponent's turn. Force 27. He knocked down 2 pins. Force 78. હા બધી He knocked down 8 pins. Game scores number 3. You have 10 points. તો And your opponent has 20 points. મારા 10 એના 20 Setting up the અને આવી જ pins. રીતે ગેમ આગળ ચાલશે. તો આવી રીતે આપણે રમવાની અને સરસ છે, એક્સેસેબલ છે. અને જેટલી પ્રેક્ટિસ કરો એટલું વધારે કામ આવે. ફાઇન ગેમ છે. હોપ કે આ ગેમ તમને ગમશે.